વેલકમ ફ્રેન્ડ્સ, આજે આપણે સ્ટાન્ડર્ડ 12 ઇંગ્લિશમાં જે 18 ઓગસ્ટ 2023ના દિવસે એકમ કસોટી લેવાય છે, યુનિટ ટેસ્ટ લેવાય છે, એનું પેપર સોલ્વ કરવા જઈ રહ્યા છીએ કે જે સામાન્ય પ્રવાહનું છે. તો સૌપ્રથમ રાઇટ વેધર ધ સેન્ટન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ, એટલે વિધાનો સાચા છે કે ખોટા એ કહેવાનું છે. નથિંગ સિમ્સ ઇઝી એન્ડ પોઝિટિવ વેન લાઈફ બીકમ્સ ટુ કમ્ફર્ટેબલ, તો એ ફોલ્સ વિધાન છે. શું કામ ફોલ્સ છે? તો એ કમ્ફર્ટેબલની જગ્યાએ હેક્ટિક શેડ્યુલ આવે. જ્યારે હેક્ટિક શેડ્યુલ હોય ત્યારે કંઈ ઇઝી અને પોઝિટિવ ન હોય એવું આવે છે. સેકન્ડ છે ધ માઇન્ડ ઇઝ ધ કાઉન્ટર પાર્ટ ટુ ધ ઇમોશન્સ, એ ટ્રુ છે. પછી ફાઇન્ડ આઉટ એન્ડ રાઇટ ધ નિયરેસ્ટ મિનિંગ, એટલે સાચા મિનિંગ શોધવાના છે. હમિંગનો મિનિંગ થાય બઝિંગ, એટલે ગણગણાટ થાય. અપ્રિશિએટ એટલે વખાણ કરવા, પ્રેઝ કરવું થાય. નેક્સ્ટ છે સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રાઇટ રિસ્પોન્સ, એટલે યોગ્ય રિસ્પોન્સ એટલે જવાબ તમે લખો. 4 ઓપ્શન આપેલા છે, એમાંથી કોઈ પણ એક. તો હરિત સેઝ હાઉ કાઇન્ડલી ધ ડોક્ટર ટ્રીટ્સ ધ પેશન્ટ્સ, તો એનો આન્સર છે મેક સપોઝિશન, એટલે સપોઝિશનમાં એઝ ઇફ અને વેર આવવું જોઈએ. શું આવવું જોઈએ? એઝ ઇફ અને વેર. તો હી ટ્રીટ્સ ધેમ એઝ ઇફ હી વર ધેર માસ્ટર, તેવી રીતે ટ્રીટ કરે છે જાણે કે તે તેઓના માસ્ટર હોય. નંબર 6 છે પેશન્ટ સેઝ વોટ શુડ આઈ ડુ ટુ કીપ માય ટીથ સોલિડ, મારા દાંત સોલિડ રાખવા માટે મારે શું કરવું જોઈએ? ડેન્ટિસ્ટ એટલે દાંતના ડૉક્ટર એને સલાહ આપે છે કે યુ શુડ બ્રશ યોર ટીથ બિફોર યુ ગો ટુ બેડ, એટલે તારે પથારીમાં જતાં પહેલાં બ્રશ કરવું જોઈએ. એટલે આન્સર ડી આવશે. શું આન્સર એમાં આવશે? ડી આવશે. ચાલો, ત્યાર પછી સેક્શન બીની અંદર રીડ ધ એક્સટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સમાં પહેલો ક્વેશ્ચન છે હાઉ ડુ માઇન્ડ, ઇમોશન્સ એન્ડ બોડી વર્ક. તો માઇન્ડ, ઇમોશન્સ એન્ડ બોડી વર્ક ઓલ આર ક્લોઝલી ઇન્ટરલિંક એન્ડ ઓલવેઝ વર્ક ટુગેધર, એટલે એક સાથે કામ કરે છે, જોડાયેલા હોય છે. વાય ડુ વી નીડ અવર મેન્ટલ એબિલિટીઝ, એટલે આપણે શા માટે મેન્ટલ એબિલિટીઝ, તો વી નીડ મેન્ટલ એબિલિટીઝ to concentrate, to take in new information, to remember old and new information, and to be in a position to think logically. ત્યાર પછી આવશે નંબર 9 છે હાઉ ડઝ ધ ક્રાઉન પુલ ઇન્ફ્લુઅન્સ, તો ધ ક્રાઉન પુલ ઇન્ફ્લુઅન્સીસ ધ સેરેબ્રોસ્પાઇનલ ફ્લડ ઇન એ પોઝિટિવ વે, એટલે હકારાત્મક રીતે કરોડરજ્જુ છે એના પ્રવાહીને પ્રભાવિત કરે છે. ડઝ ધ ક્રાઉન પુલ હેલ્પ અસ થિંક ક્લિયરલી, ક્રાઉન પુલ આપણને સ્પષ્ટ રીતે વિચારવામાં મદદ કરે છે. તો યસ, ધ ક્રાઉન પુલ હેલ્પ્સ અસ ટુ થિંક ક્લિયરલી. પછી નેક્સ્ટ આવશે વોટ ડીડ ધ રાઇટર્સ મધર અક્સેપ્ટ, લેખકની મધરે શું એક્સેપ્ટ કર્યું હતું? તો રાઇટર્સ મધર્સ અક્સેપ્ટેડ ડેથ, એટલે મૃત્યુને એક્સેપ્ટ કર્યું હતું. શું કર્યું હતું? ડેથ એટલે મૃત્યુ. વોટ ડીડ ધ રાઇટર્સ મધર વોન્ટ ટુ ટોક, એટલે શું એ વાત કરવા માંગતા હતા? તો ધ રાઇટર્સ મધર વોન્ટેડ ટુ ટોક અબાઉટ હર લાઈફ, એના જીવન વિશે વાત કરવા માંગતા હતા. પછી આવશે નંબર 13 હાઉ લોંગ ડીડ ઇટ ટેક ટુ રીચ ધ કોમ્પેન્સેશન મની ટુ ધ લેડી, કેટલો સમય લેડીને વળતરના પૈસા પાછા મેળવતા લાગ્યો હતો? તો ઇટ ટુક કરવાનું, ઇટ ટુક 2 years ટુ રીચ ધ કોમ્પેન્સેશન મની ટુ ધ લેડી. પછી હુ ઇન્ટરવેન ટુ રીચ ધ મની ટુ ધ લેડી, એટલે કોણે વચ્ચે દરમિયાનગીરી કરી હતી, એટલે પૈસા અપાવ્યા હતા? તો ગુજરાત હાઈકોર્ટ ઇન્ટરવેન્ડ ટુ ધ રીચ ટુ ધ મની ટુ ધ લેડી આવશે. નંબર 15 છે ફોર વોટ ડીડ શી ગેટ કોમ્પેન્સેશન, તેના શેના માટે કોમ્પેન્સેશન એટલે વળતર મળ્યું હતું? શી ગોટ કોમ્પેન્સેશન ફોર હર ફિલ્ડ, એના ફિલ્ડ માટે કોમ્પેન્સેશન મળ્યું હતું. વોટ વોઝ ધ રીઝન ઓફ ડિલે ઇન રીચિંગ ધ મની ટુ ધ લેડી, બરાબર, લેડીને શું કારણે તેને ડિલે થયું હતું, મોડું થયું હતું? તો ધ મની વોઝ રિલીઝ ઇન ટાઈમ બટ હેડ બીન ઇનવર્ટેડલી ડિપોઝિટેડ ઇન સમ અધર બેંક, એટલે સમયસર રિલીઝ થઈ ગયા હતા પણ બીજા કોઈના ખાતામાં એ જમા થઈ ગયા હતા. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.